બનાવીશું મકાઈના ખાટા મીઠા વડા, જેને તમે ટ્રાવેલિંગમાં બી લઈ જઈ શકો છો અને બાળકોને લંચ બોક્સમાં બી આપી શકો છો, અથવા આપણે જો શ્રાવણ મહિનામાં છઠના દિવસે બધું સાતમ માટે રાંધતા હોય એમાં બી તમે બનાવી શકો છો. આ વડાને તમે 3 થી 4 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો ચલો બનાવીએ. મકાઈના લોટના વડા બનાવવા માટે મેં અહીંયા 1.5 કપ જેટલો મકાઈનો લોટ લીધો છે, જે યલો કલરનો આવે છે એ મકાઈનો લીધો છે. તમારે જો જે વ્હાઈટ કલરનું આવે કોર્નફ્લોર એનાથી બનાવવા હોય તો તમે એનાથી બી બનાવી શકો છો, પણ એમાં તમારે ઘઉંનો જાડા લોટનો ઉપયોગ કરવાનો થોડો સાથે. આ 1.5 કપની સામે મેં અહીંયા 1/4 કપ જેટલો જે આપણે રોટલીનો ઝીણો લોટ હોય એ લીધો છે. એનાથી એકદમ સરસ બાઇન્ડિંગ આવશે આપણા વડાનું. હવે એમાં હું 3 ટેબલ સ્પૂન જેટલા જે તલ આવે છે એ એડ કરું છું. આ વ્હાઈટ તલ છે. એની સાથે જ હું 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું એડ કરું છું, ½ ટીસ્પૂન જેટલી હળદર, ½ ટીસ્પૂન જેટલું લાલ મરચું એડ કરું છું, કેમ કે હું આમાં લીલો મરચાંનો બી ઉપયોગ કરવાની છું, એટલે સ્વાદ અનુસાર મીઠું એડ કરું છું. 1 ટેબલ સ્પૂન જેટલા આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરું છું. તમે જો ના ખાતા હોય લસણ તો તમે સ્કીપ બી કરી શકો છો. થોડી ઝીણી સમારીને કોથમીર એડ કરું છું. તમારે જો લીલી મેથીનો ઉપયોગ કરવો હોય તો બી તમે કરી શકો છો. એની સાથે હું 1 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથીનો ઉપયોગ કરું છું. તમારે જો આ ન નાખવી હોય તો તમે સ્કીપ બી કરી શકો છો. હવે હું અહીંયા 1.5 ટીસ્પૂન જેટલો જે દેશી ગોળ આવે એ મેં લીધો છે એ એડ કરી દઈશ. ગોળ તમારે જો વધુ નાખવો હોય તો તમે નાખી શકો છો. અને હવે આપણે આમાં તેલનું મોણ દેશું. એના માટે હું અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશ. તેલનું મોણ આમાં થોડું વધુ એડ કરવાથી આપણા જે વડા છે એકદમ સરસ સોફ્ટ બનશે. હવે આપણે આ બધું એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. હું આ વડા બનાવવામાં સોડા અથવા ઈનો શેનોય પણ ઉપયોગ નથી કરતી. હવે મેં લોટને અહીંયા એકદમ સરસ રીતે મિક્સ કરી લીધો છે, જેથી કરીને બધા મસાલા લોટમાં ભળી જાય. અને હવે આપણે લોટ બાંધશું આનો. તો મેં અહીંયા 1 કપ જેટલું દહીં લીધું છે. આ મીડિયમ ખાટું દહીં છે. અને હવે આપણે આમાં જોઈતા પ્રમાણમાં દહીં એડ કરતા જશું. અને હવે આપણે લોટ બાંધશું આવી રીતે દહીંનો ઉપયોગ કરીને જ. તમારે જો છાશથી લોટ બાંધવો હોય તો તમે છાશનો પણ ઉપયોગ કરી શકો છો. દહીંથી અને છાશથી લોટ બાંધવાથી આપણા આ વડા 4 થી 5 દિવસ સુધી બગડતા નથી. અને આપણે સાતમ આઠમમાં જે રાંધણછઠ આવે એ દિવસે આપણે આ વડાને જનરલી બધાના ઘરમાં બનતા જ હોય છે. મેં અહીંયા 1/2 કપ દહીંનો ઉપયોગ કર્યો છે. તમને જો આ સમયે લોટ થોડો કઠણ લાગે તો તમે થોડી છાશ નાખીને લોટને એડજસ્ટ કરી શકો છો. મેં અહીંયા લોટ બાંધવામાં 1 કપ દહીંની સાથે 2 થી 3 ચમચી જેટલી ખાટી છાશનો ઉપયોગ કર્યો છે, કેમ કે આ વડા થોડા ખાટા અને થોડા મીઠા હોય છે, એટલે આપણે દહીં પણ થોડું ખાટું જ લેવાનું. આપણો લોટ એકદમ સરસ રીતે બંધાઈ ગયો છે વડા માટેનો. આપણે આ લોટને બહુ કઠણ બી નહીં અને બહુ ઢીલો બી નહીં એ રીતે બાંધવાનો છે. હવે આપણે લોટને ઢાંકીને એને 2 થી 3 કલાક માટે રેસ્ટ આપી દઈશું. 3 કલાક જેવું થઈ ગયું છે. આપણો લોટ એકદમ સરસ સેટ થઈ ગયો છે. હવે આપણે લોટને થોડો મસળી લેશું. હવે આપણે હાથને થોડો તેલવાળો કરી લેવાનું છે. આપણે જેટલા વડા કરવા છે એટલો લોટ લેશું હાથમાં, અને પછી આવી રીતે રાઉન્ડ શેપ આપી દેશું. તમારે જો મોટા કરવા હોય તો તમે મોટા બી કરી શકો છો. અને હવે આપણે ઉપરની સાઈડ થોડા આવી રીતે તલ લગાડી દેશું અને બીજી સાઈડ બી થોડા તલ લગાડી લેશું. અને હવે આપણે આ જ રીતે બધા વડાને રેડી કરી લેશું. વડા બનાવતી વખતે જો તમારા વડા આવી રીતે સાઈડથી ફાટી જતા હોય તો તમે લોટને થોડો ઢીલો બી કરી શકો છો, થોડી છાશ નાખીને, જેથી કરીને એકદમ સરસ રીતે તમારા આવા રાઉન્ડ શેપમાં વડા ફાટશે નહીં અને એકદમ રાઉન્ડ શેપમાં થશે.
આપણા મકાઈના વડા એકદમ સરસ રેડી થઈ ગયા છે. હવે આપણે તળી લઈએ. હવે મેં અહીંયા તેલને ગરમ થવા માટે રાખી દીધું છે અને આપણે જે માપથી વડા બનાવ્યા છે એ માપથી આપણે આ જ સાઈઝના 10 થી 12 નંગ જેટલા વડા રેડી થાય છે. અહીંયા આપણું તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. આપણે બધા વડા એડ કરી દઈશું તેલમાં. વડાને તળતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને આપણે વડાને જેવા તેલમાં એડ કરીએ એવા તરત એને હલાવવાના નથી. 1 થી 2 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે વડાને પલટાવી લઈએ. બીજી સાઈડથી આપણે વડાને 2 મિનિટ સુધી થવા દીધા છે. હવે આપણે પાછા વડાને પલટાવી દઈશું અને આપણે વડાને સરસ બ્રાઉન કલર આવે ત્યાં સુધી તળવાના છે. હવે આપણે વડાને તેલમાંથી કાઢી લઈએ. તમે જોઈ શકો છો આપણા વડાનો એકદમ સરસ કલર આવી ગયો છે અને હવે આપણે આને ટીશ્યુ પેપર ઉપર કાઢી લેશું. હવે આપણે બાકીના વડાને બી આ જ રીતે તળી લેશું. તો તૈયાર છે આપણા મકાઈના ખાટા મીઠા વડા. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ કુકિંગ વિથ ઉમા પુરોહિતને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા નવા વિડીયો હું તમારી સાથે શેર કરી શકું.